નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ એક વિષય છે કલરવ ચોપડીની અંદર. ચોપડીની અંદર પ્રકરણ ચોથું, આવરે વરસાદ. હવે આવરે વરસાદ, ધીબર્યો પરસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. જો વિદ્યાર્થી મિત્રો, તમારા જેવા નાના નાના બાળકો વરસાદની અંદર રમે છે, મજા આવે ને. વરસાદ પડે તો તમે તો બધા ફટાફટ ઘરની બહાર નીકળી જાઓ, આંગણામાં, શેરીમાં, ચોકમાં, કે તમે ત્યાં જમારી જગ્યા હોય ગામની તો ત્યાં તમે બધા રમવા માટે ભેગા થાઓ છો ને. તો વરસાદના પાણીમાં રમવાની ખૂબ જ મજા પડે છે. હમણાં તો કેટલી બધી ગરમી થાય છે, મેઘારાજા આવે તો આપણને ઠંડક ઠંડક થાય ને, બહુ મજા પડી જાય. તો એનું એક ગીત છે, આપણે સૌ ગાઈશું. આવો મેઘરાજા, આવો મેઘરાજા, બગડાવો વાજા, પીપ પીપ પીપ, પોમ પોમ પોમ, મુશળધાર મુશળધાર, વરસે છે પાણીધાર, છલબલ છલબલ, છોમ છોમ છોમ, રેલમછેલ રેલમછેલ, નદી નાળા રેલમછેલ, સર સર સર, શોમ શોમ શોમ. આવો મેઘરાજા, આવો મેઘરાજા, વગડાવો વાજા, પીપ પીપ પીપ, પોમ પોમ પોમ. હવે જો મુશળધાર વરસાદ પડે તો પાણી તો કેટલું બધું આવે, અને પાણીમાં તમે છબછબિયા કરો, હોડી બનાવીને તરાવો વગેરે કરો ને. હવે ઘણો વરસાદ પડે તો નદી નાળવા એટલે તળાવ, નદી, એ બધા છે એ છલાઈ જાય, અને સરસ મજાનું પાણી આપણે ભેગું કરી શકીએ. ત્યાર પછી પાછળ બીજી છે, વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડી રમવાની, ઠંડક ઠંડક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે મન, વાદળ વાદળ વરસો પાણી, જાય ના સી ગરમીની રાણી. હમણાં વિદ્યાર્થી મિત્રો કેટલી બધી ગરમી પડે છે, જો વરસાદ પડે તો આ ગરમીની રાણી છે ને એ નાસી જાય, એટલે કે ભાગી જાય, અને આપણે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ જાય, અને આપણે આપણું શરીર ટાઢક ટાઢક થાય ને, તો આપણે બધી આ ઠંડીમાં આપણને મજા પડે, અને આ ગરમીની રાણી છે એ ભાગી જાય. હવે સાંભળો અને હવે આમાં નવા શબ્દ કયા મળ્યા, તો એ ઘેબરિયો, મુશળધાર, રેલમછેલ અને ટાઢક. હવે વાંચો, સાંભળો અને બોલો. તો અહીંયા શબ્દ બોલવાના છે મમ્મી અથવા પપ્પાની પાસે. વર, પછી વન, દસ, દમ, સરસ, વજન, એ બધા શબ્દો જોવાના છે. હવે અહીંયા ચિત્ર જુઓ અને સ્વચ્છતા વિશે સમજો છે. હવે સ્વચ્છતા વિશે છે તો અહીંયા જુઓ, પહેલાં તો શું કરે, આપણને છીંક આવે તો શરદી થાય તો આપણે હાથે નાક આગળ રૂમાલ રાખીએ, પછી જમવાથી પહેલાં આપણે શું કરીએ તો હાથ ધોઈ સાબુથી, પછી પગ આપણે સાફ કરીએ, ત્યાર પછી કાનમાંથી આપણે જે મેલ હોય એ કાઢીએ, ત્યાર પછી આંખો સાફ કરીએ, અને સવારના ઉઠીને આપણે બ્રશ કરીએ. આ બધી સ્વચ્છતા છે, તમે પણ બધા કરતા હશો ને તો સારું છે. હવે ઓળખો અને રંગ પૂરો. અહીંયા વ છે તો વ પહેલાં આપણે કર્યું ને એવી રીતે વમાં રંગ પૂરવાના, અહીંયા ર છે તો રમાં રંગ પૂરવાના, સ છે તો અહીંયા સ માં, અને દ છે તો અહીંયા દ માં. મોટેથી વાંચવાના છે, ન મ જ્મ જમ મગ વન જગ અને મન, એ શબ્દો વાંચવાના છે. હવે અહીંયા ટપકા જોડવાના છે, તો ફક્ત ટપકા આવી રીતે જે છે ને એવી રીતે જ તમારે જોડવાના છે. અહીંયા આંગળી ફેરવવાની છે, તો અહીંયાથી આમ આંગળી આપણે ફેરવતા જઈશું. એક બે ત્રણ લખ્યા છે ને એવી રીતે હું જેમ આંગળી ફેરવું છું ને એમ તમારે આંગળી ફેરવવાની રહેશે. પ્રશ્ન નંબર 8 છે, લખો. તો અહીંયા વ છે તો વ લખવાનો, ર છે તો ર લખવાનો, સ છે તો સ અને દ છે તો દ. હવે આ માત્રની નિશાની કહેવાય, કની ઉપર કે માત્ર આવે ને એવી રીતે આ માત્રની નિશાની છે. તો વની ઉપર એક માત્ર તો વે થશે, એવી રીતે અહીંયા લખવાનું છે વે. પછી રની ઉપર એક માત્ર રે, શની ઉપર એક માત્ર એમ શે, અને દની ઉપર એક માત્ર એટલે દે. હવે વાંચો અને લખો. અહીંયા મગ છે તો સામે પણ લખવાનું મગ, અહીંયા નમ છે તો સામે લખવાનું નમ. પછી તમારે જોઈ જોઈને લખવાનું રહેશે. હવે નરમ, નમન, ગરમ, જમ, તો હવે તમારે ક્યાં લખવાનું રહેશે, એ સામેની સાઈડમાં લખવાનું રહેશે, કે નમન, ગરમ, જમ. પછી ગગન, રમત, રમ, તો સામે લખવાનું ગગન, રમત, રમે. હવે મનન, દાદાને નમે તો નમ, તો રમન, દાદાને નમ. વરસાદ વરસે તો વરસાદ વરસે. હવે શબ્દ બનાવવાનો છે. અહીંયા વે છે અને અહીંયા તીરની દિશામાં જે શબ્દ હોય ને તો વે તો પેલો લખ્યો, અહીંયા તીરની દિશામાં દ છે તો લખ્યો ને વે દ. હવે અહીંયા વે ર ને વે ઘ. હવે તીરની દિશા પરથી આમ લઈ આવવાનો છે, તો શેવ, તો પેલો શેવ આવશે, વ પાછળ આવશે, અહીંયા દેવ અને વાવ. પછી જોડકા જોડવાના છે, તો કચરો છે એ ટોપલીમાં નખાય, માટલામાંથી પાણી ડોયા દ્વારા લેવાય, ઘરમાં આપણે સાવરણીથી સાફ કરીએ, અને બહારનો કચરો આ મોટા સાવરણીથી સાફ કરીએ.
ત્યાર પછી ટપકા જોડો ને ચિત્ર બનાવવાનું. હવે એકથી કરી તો બે, પછી બેથી ત્રણ, ચાર, પાંચ, છ ને સાત ને આઠ, તો બની ગયું ને સરસ મજાનું ચિત્ર. તો પેજ નંબર 50 સુધી તમારે તમારી ચોપડીની અંદર સ્વાધ્યાય કરવાનો, ચોપડીની અંદર વર્ક કરવાનું રહેશે, જેમના ફોટા મારા વોટ્સઅપ નંબર ઉપર મોકલશો. ધન્યવાદ.